ગુજરાતની બે કંપનીઓની સિરપમાં ઝેરી પદાર્થ મળી આવ્યો છે। બે સેમ્પલ નોન ક્વોલિટી સ્ટાન્ડર્ડ મળી આવ્યા છે, જેમાં ડાયથિલિન ગ્લાકોલની વધુ માત્રા હોવાનું સામે આવ્યું છે અને જેમાં મધ્યપ્રદેશમાં આ ઝેરી સિરપ કાંડ બાદ તપાસ શરૂ કરાઈ હતી, જેમાં શેપ ફાર્મા રિલીફ સિરપમાં આ ઝેરી પદાર્થ મળી આવ્યું છે, જે ખૂબ જ નુકસાનકારક છે, જેનું પ્રમાણ થોડું પણ વધારે થઈ જતું હોય છે તો તે જીવ માટે જોખમ સર્જી શકે છે, જેમાં ફાર્માસ્યુટિકલની સિરપમાં વધુ પ્રમાણ મળ્યા હોવાનું પણ પુરવાર થઈ ચૂક્યું છે અને તેને જ લઈ આ બંને કંપનીઓમાં અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં રેસ્પિફ્રેશ ટીઆર સિરપમાં પણ જોખમી હોવાનું સામે આવી રહ્યું છે, જેની અંદર પણ આ કેમિકલનું પ્રમાણ વધુ સામે આવ્યું છે અને જે ખૂબ જ આરોગ્ય માટે અને જીવ માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે। કુલ 14 જેટલા નમૂના લેવાયા હતા અને આ તમામ જેટલા નમૂના છે તે મધ્યપ્રદેશ અર્થ મોકલી આપવામાં આવ્યા છે અને જ્યાં તેની સંપૂર્ણપણે તપાસ હાથ ધરાશે અને અન્ય જે 13 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બાળકોના મોત બાદ આ મામલો સામે આવ્યો છે અને ત્યારબાદ આ તમામ નમૂના છે જે સેમ્પલ જે મોકલવામાં આવ્યા છે તેની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે। અત્યારે ટીવી સ્ક્રીન પર જે બંને ચાલી રહી છે તસવીરો, જેમાં એક સુરેન્દ્રનગર અને એક અમદાવાદની છે, જેમાં આ બંને એક કંપનીઓ છે જેના પર અત્યારે તપાસ આદરી દેવામાં આવી છે, જે બંને ફાર્મા કંપની છે જે આ સિરપનું ઉત્પાદન કરતી હોય છે અને તે તમામ એટલે કે બંને કંપનીઓ પર અત્યારે તપાસ હાથ ધરાઈ રહી છે। જીવલેણ આ સિરપ છે જે બાળકોને ભરખી રહી છે, બાળકોના જીવ લઈ રહી છે, બાળકો મોતને ભેટી રહ્યા છે અને આ જે બંને કંપની હતી તેના પર ત્યારે તવાઈ બોલાવાઈ છે। ગુજરાતની બે કંપનીઓમાં ત્યારે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને તપાસ બાદ અન્ય મોટા ખુલાસા થાય તે પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે। આ ઝેરી કપ સિરપના તાર હવે ગુજરાત સુધી પહોંચી ગયા છે, જેમાં ખાસ કરી શેપ ફાર્માની રિલીફ સિરપમાં પણ આ જે કેમિકલ છે જેનું પ્રમાણ વધારે સામે આવ્યું છે, 0.616% જેટલું પ્રમાણ તેનું નોંધાયું છે અને તે જીવ માટે ખૂબ જ જોખમી સાબિત થઈ શકે છે, બાળકોના જીવ પણ લઈ શકે છે અને આ સિરપ જીવ લઈ પણ રહી છે, એટલે આ જે બંને કંપનીઓ છે જેમાં અત્યારે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે, કાયદાકીય કાર્યવાહી પણ સંપૂર્ણપણે તેમાં હાથ ધરાશે। તો ઝેરી કપ સિરપનો મામલો જે ખૂબ જ ગુંજી રહ્યો છે મધ્યપ્રદેશની અંદર, જે બાળકોના ભોગ લઈ રહી છે સિરપ, તેને લઈ અને હવે એના તાર ગુજરાત સુધી પહોંચી ગયા છે અને ગુજરાતની અંદર પણ બે કંપનીઓ અમદાવાદ અને સુરેન્દ્રનગરની અંદર સ્થાપિત છે, જેની અંદર આ સિરપ છે તેનું ઉત્પાદન કરવામાં આવે છે, તેનું રો મટીરિયલ પણ ત્યાં હોય છે અને આ બધા વચ્ચે જે કેમિકલ છે જેનું પ્રમાણ આ સિરપમાં વધુ જોવા મળી રહ્યું છે અને તેના 14 જેટલા કુલ નમૂના લેવામાં આવ્યા ચૂક્યા છે અને તે તમામ તપાસ અર્થે મધ્યપ્રદેશ સુધી મોકલવામાં આવ્યા છે, જેમાં આ કપ સિરપ છે તેનો મામલો રાજસ્થાનમાં પણ ગુંજી રહ્યો છે, મધ્યપ્રદેશમાં પણ ગુંજી રહ્યો છે અને આ બધા વચ્ચે હવે ગુજરાત સુધી તેના તાર પહોંચી ગયા છે।